नमस्कार मित्रों, हूँ संकेत शाह तमारा माटे पीएचपी सीरीज़ ना वीडियो लेने आव्यो छूँ, जे तमने पीएचपी नो यूज़ करीने MySQL ना टेबल पर इन्सर्ट, अपडेट, डिलीट अने डिस्प्ले ऑपरेशन करता शीखवशे। वीडियो स्टार्ट करता पहला हूँ तमने रिक्वेस्ट करीश, चेनल ने सब्सक्राइब करो अने बेल आइकॉन प्रेस करो जेथी आवनारा वीडियो नोटिफिकेशन तमने मळी रहे। तो चलो पीएचपी नो यूज़ करीने MySQL टेबल नी अंदर इन्सर्ट, अपडेट, डिलीट अने डिस्प्ले ऑपरेशन कई रीतना परफॉर्म थाय ए सीखे आ वीडियो नी मदद थी। तो सौ प्रथम आपणे पहला डेटाबेस बनाववो पड़शे। डेटाबेस बनाववा माटे पीएचपी माय एडमिन नो आपणे यूज़ करवो पड़शे। तो पीएचपी माय एडमिन ओपन करवा माटे तमारे पहला ब्राउज़र ओपन करवुं पड़शे। ब्राउज़र ओपन करीने एना एड्रेस बारनी अंदर लोकल होस्ट पीएचपी माय एडमिन लखवानो अने लखीने एंटर की प्रेस करवानुं रहेशे, जेनाथी आ पेज ओपन थशे। आ पेज में लेफ्ट हेन्ड साइड पर तमने अलग अलग डेटाबेस देखाशे। आपणे नवा डेटाबेस क्रिएट करवानो छे तो एना माटे न्यू पर क्लिक करी डेटाबेसनुं नाम आपवानुं रहेशे, जेम के डेमो डीबी हूँ डेटाबेसनुं नाम आपुं छुं अने क्रिएट बटन पर क्लिक करवानुं छे, जेनाथी डेमो डीबी नामनो डेटाबेस क्रिएट थशे जेनी अंदर करंटली कोईपण टेबल नथी। डेटाबेस ए शाना माटे बनाववुं पड़शे? बिकॉज डेटाबेसनी अंदर ज आपणे टेबल बनावी शकशुं। डेटाबेस इज अ कलेक्शन ऑफ टेबल्स। तो हवे आपणे आ डेमो डीबी नामना डेटाबेसनी अंदर नवुं टेबल क्रिएट करीए छीए। टेबलनुं नाम हूँ पर्सन आपुं छुं अने गो बटन पर क्लिक करूँ छूँ। હવે પર્સન ટેબલની અંદરની ફિલ્ડ આપણે બનાવશું। આઈડી નામની એક ફિલ્ડ બનાવીએ છીએ જેને હું ઓટો ઇન્ક્રીમેન્ટ અને પ્રાઇમરી કી બનાવું છું। બીજી ફિલ્ડ તરીકે નેમ લઈ લઉં છું જેને ડેટા ટાઈપ હું ટેક્સ્ટ આપું છું। ત્રીજી ફિલ્ડ એજ લઈ લઉં છું જેની ડેટા ટાઈપ ઇન્ટેજર જ રાખીએ છીએ અને આ ટેબલને સેવ કરીએ। જેનાથી આપણે જોઈ શકશું કે ડેમો ડીબી નામના ડેટાબેઝની અંદર પર્સન નામનું એક ટેબલ બન્યું છે જેની અંદર ત્રણ ફિલ્ડ છે, આઈડી, નેમ અને એજ, જેની અંદર કરન્ટલી કોઈ પણ રેકોર્ડ નથી। હવે આપણે આ ટેબલ પર ઇન્સર્ટ, અપડેટ, ડિલીટ અને ડિસ્પ્લે ઓપરેશન્સ પરફોર્મ કરવા માટે પીએચપી સ્ક્રિપ્ટ બનાવશું। તો તેના માટે હું સબલાઇમ ટેક્સ્ટ એડિટરનો યુઝ કરું છું। સૌ પ્રથમ આપણે ડેટાબેઝ કન્ફિગરેશન ફાઇલ બનાવશું જે આપણને એસક્યુએલ સર્વર સાથે કનેક્ટ કરવા અને ડેટાબેઝ સિલેક્ટ કરવા માટે યુઝફુલ થશે। તો ચાલો એ ફાઇલ બનાવીએ। ડીબી કન્ફિગરેશનની ફાઇલની અંદર આપણે આ બે સ્ટેટમેન્ટ લખ્યા છે જેમાં પહેલું સ્ટેટમેન્ટ તમને MySQL સર્વર સાથે કનેક્ટ કરવા માટે યુઝફુલ થશે,
MySQL सर्वर साथ कनेक्ट करवा माटे MySQL आई अंडरस्कोर कनेक्ट नामनु फंक्शन यूज थाय छे, जे त्रण पेरामीटर ले छे, जेमा पहलो पेरामीटर सर्वर नेम होय छे, आपणे लोकल सिस्टम नो यूज करीए छे एटले लोकल होस्ट लख्यु छे। बीजो पेरामीटर यूजर नेम रही छे, जे बाय डिफॉल्ट अत्यारे रूट छे, अने त्रीजो पेरामीटर पासवर्ड रही छे, जे बाय डिफॉल्ट ब्लैंक होय छे। आ फंक्शन एक्जीक्यूट करता जो कोई एरर आवे तो स्क्रिप्ट अहींया ज एंड थाय अने मने मैसेज मळी रहे के कनेक्शन करवामां एरर छे, तेना माटे मैं ओर डाई यूज कर्यु छे। ओर डाई नी अंदर आपी दीधुं छे एरर इन कनेक्टिंग सर्वर, जो कोई एरर आवशे तो अहींया ज मने खबर पड़ी जशे के सर्वर हजु कनेक्ट नथी थयुं। सर्वर कनेक्ट थई गया पछी सर्वरना ऊपर तो घणा बधा डेटाबेस होय छे, आपणे कया डेटाबेस ने यूज करीने आपणा ऑपरेशन्स परफॉर्म करवाना छे तेना माटे डेटाबेस सिलेक्ट करवो पड़े। तो डेटाबेस सिलेक्ट करवा माटे MySQL आई अंडरस्कोर सिलेक्ट अंडरस्कोर डीबी फंक्शन यूज थशे, जे बे पेरामीटर लै छे, फर्स्ट छे कनेक्शन नेम अने सेकेंड छे डेटाबेस नेम। तो आपणे सर्वर साथे कनेक्ट करवा माटे CN नामनो वेरिएबल यूज कर्यो छे, तो हूँ डॉलर CN फर्स्ट आर्ग्युमेंट तरीके पास करीश, अने आपणा डेटाबेसनुं नाम डेमो डीबी छे, तो ते डेमो डीबी आपणे अहींया आप्युं छे। डीबी कन्फिग फाइल बनावानो जरूरी एटला माटे छे कारण के आपणे आ बे स्टेटमेंट्स दर जगह लखवानी जरूर ना पड़े। आपणे दरेक फाइलनी अंदर आपणे डीबी कन्फिग फाइलने इन्क्लूड करी लेशुं तो आपणे आ बधा स्टेटमेंट्स बधे लखवानी जरूर ना पड़े, एना माटे आपणे डीबी कन्फिग फाइल अलगथी बनावी छे। हवे नवी फाइल आपणे बनावीए जे तमने रेकॉर्ड इन्सर्ट करवा माटे यूजफुल थशे। જેનું નામ મેં ઇન્સર્ટ ડોટ પીએચપી આપ્યું છે। યુઝર પાસેથી ડેટા લેવા માટે આપણે વેબ ફોર્મનો યુઝ કરવો પડશે, તો ચાલો વેબ પેજ બનાવીએ જે વેબ ફોર્મનો યુઝ કરીને યુઝર પાસેથી ડેટા લઈ શકીએ।
आ कोड आपने फॉर्म डिजाइन कर आपसे। चलो फॉर्म केव देखाय ये पहला आप जो लीए तो आप ब्राउजर ओपन करव पड़ से। नवा टेबनी अंदर एड्रेस बार में हूँ टाइप करूँ छूँ लोकल होस्ट स्लैश पीएचपी वर्क स्लैश इंसर्ट डॉट पीएचपी। तो आपने आ फॉर्म देखाय अने आ फॉर्म में यूजर डेटा फिलअप करशे अने सेव बटन पर क्लिक करशे जे आपणा डेमोडीबी नामना डेटाबेजनी अंदर पर्सन नामनो जे टेबल छे तेमां रेकॉर्ड इन्सर्ट करशे। तो इन्सर्ट करवा माटे आपणे कोड लखीए। तो यूजर जे डेटा नाखशे ते डेटा आपणे एसक्यूएल सर्वरमां जे आपणो पर्सन नामनो टेबल छे ते टेबलनी अंदर इन्सर्ट करवानो छे। तो तेना माटे एसक्यूएल सर्वर साथे कनेक्ट करवू पड़शे अने डेमो डीबी नामनो डेटाबेस ने आपणे सिलेक्ट करवू पड़शे जे ऑलरेडी आपणे डीबी कॉन्फिग फाइल में लख्यू छे। तो ते फाइल ने आपणे अहीं इन्क्लूड करी दईए। હવે યુઝર ડેટા ફિલઅપ કરીને સેવ બટન પર ક્લિક કરશે ત્યારે રેકોર્ડ સેવ થવો જોઈએ। તો તેના માટે આપણે અહીંયા ચેક કરીશું સેવ બટન પર ક્લિક થયું છે કે નહીં તેના તે તો તેના માટે આપણે લખશું ઇફ ઇઝ સેટ ડોલર અંડરસ્કોર પોસ્ટ સ્ક્વેર બ્રેકેટની અંદર બટનનું નામ જે આપણે આપ્યું છે બીટીએન સેવ। જો આ બટન પર ક્લિક થયું હશે તો આપણે ઇન્સર્ટ ક્વેરી ફાયર કરશું અને એસક્યુએલ ટેબલ પર કોઈ બી ક્વેરી ફાયર કરવા માટે માય એસક્યુએલ અંડરસ્કોર ક્વેરી ફંક્શન યુઝ થાય છે તેનો આપણે અહીંયા યુઝ કરીએ છીએ। જે બે પેરામીટર લે છે ફર્સ્ટ છે તમારું કનેક્શન નેમ દેટ ઇઝ સીએન લખ્યું છે અને પછી ક્વેરી છે તો આપણે અહીંયા ઇન્સર્ટ ક્વેરી લખીએ છીએ ઇન્સર્ટ ઇન્ટુ પર્સન। હવે આપણે અહીંયા ફિલ્ડ નામ આપવાના છે જે ફિલ્ડમાં આપણે વેલ્યુ સ્ટોર કરવા માંગીએ છીએ તે ફિલ્ડ અહીંયા સ્પેસિફાઈ કરવી પડશે। હવે આપણે આ ટેબલની અંદર આઈડી નામની જે ફિલ્ડ છે તે ફિલ્ડ ઓલરેડી પ્રાઇમરી કી છે અને ઓટો ઇન્ક્રીમેન્ટ છે તો તેની વેલ્યુ યુઝર પાસેથી આપણે નહીં લેશો। ડાયરેક્ટલી નેમ અને એજ બે જ ફિલ્ડ માટે આપણે યુઝર પાસેથી ડેટા લેશો। તો તેના માટે આપણે અહીંયા લખી દઈએ ફિલ્ડ નેમ એ નેમ અને બીજી ફિલ્ડ છે એજ વેલ્યુઝ। વેલ્યુઝમાં પહેલું ફર્સ્ટ છે નેમ સ્ટ્રીંગ ડેટા ટાઈપ છે તો સ્ટ્રીંગ વેલ્યુ સ્ટોર કરવા માટે આપણે સિંગલ કોટેશનનો યુઝ કરવો પડે તો સિંગલ કોટેશન લખીએ છીએ અને એના પછી નેમ જોઈએ છે જે આપણને ફોર્મમાં જે ટેક્સ્ટ બોક્સ છે તે ટેક્સ્ટ બોક્સમાંથી એની વેલ્યુ આવશે તો તેના માટે આપણે ટેક્સ્ટ બોક્સમાંથી વેલ્યુ લેવા માટે ડોટ ઓપરેટરનો યુઝ કરીને ડોલર અંડરસ્કોર પોસ્ટ પીઆર નેમ કંટ્રોલનું નામ લખી દેશો। ડોટ ઓપરેટર સ્ટ્રીંગ જોઈન્ટ કરવા માટે યુઝ થાય છે ને ડોલર પીઆર નેમ એ ટેક્સ્ટ બોક્સનું નામ છે તે આપણે લઈ લીધું છે। એના પછી બીજી ફિલ્ડનું નામ એજ છે અને એજની ડેટા ટાઈપ ન્યુમેરિક છે તો ન્યુમેરિક વેલ્યુ સ્ટોર કરવા માટે સિંગલ કોટેશનમાં લખવાની જરૂર નથી તો તેના માટે આપણે સિંગલ કોટેશન નથી લખતા અને એની વેલ્યુ ટેક્સ્ટ બોક્સમાંથી લેવાની છે એના માટે ટેક્સ્ટ બોક્સને આપણે અહીંયા જોઈન્ટ કરીએ છીએ દેટ ઇઝ ડોલર અંડરસ્કોર પોસ્ટ સ્ક્વેર બ્રેકેટની અંદર પીઈઆર એચ પીઈઆર એચ। એના પછી આપણે આ વેલ્યુઝનો બ્રેકેટ ક્લોઝ કરવાનો છે એના માટે સ્ટ્રીંગ સ્ટાર્ટ કરીએ છીએ અને આ બ્રેકેટ ક્લોઝ કરીએ છીએ। આ ક્વેરી ફાયર કરતાં જો કોઈ એરર આવે તો તે એરરનું આપણને નોટિફિકેશન મળી રહે તેના માટે આપણે અહીંયા લખી દઈએ છીએ ઓર ડાઈ એરર ઇન ઇન્સર્ટ ક્વેરી। જનરલી રેકોર્ડ ઇન્સર્ટ થઈ ગયા પછી ડિસ્પ્લે કરવાના પેજ પર આપણે જઈએ છીએ પણ પહેલાં અહીંયા આપણે જોઈ લઈએ કે રેકોર્ડ સક્સેસફુલી ઇન્સર્ટ થતો છે કે નહીં તે। તો તેના માટે આપણે બ્રાઉઝર પર જઈએ અને ચેક કરીએ કે આ કોડ વર્ક કરે છે કે નહીં। તો આપણે ઇન્સર્ટવાળા પેજ પર આવીએ છીએ રિફ્રેશ કરી દઈએ છીએ અહીંયા હું રેકોર્ડ નાખું છું અને સેવ બટન પર ક્લિક કરું છું।
चलो जो ये रेकॉर्ड डेटाबेस में टेबल में गयो के रीते तो आ पर्सन नामनु टेबल है आपने जोवा मळे छे। आपणे एक रेकॉर्ड सक्सेसफुली इन्सर्ट करी चूक्या छे। बीजो एक रेकॉर्ड नाखी जोईए। आपने बे रेकॉर्ड अहीं जोवा मळी रह्या छे, मतलब सक्सेसफुली रेकॉर्ड इन्सर्ट थया छे। हवे आ रेकॉर्ड ने आपणे डिस्प्ले करवुं छे, तो डिस्प्ले करवा माटे स्क्रिप्ट लखीए। तो तेना माटे हुं नवी फाइल लई लउं छुं। અને એનું નામ ડિસ્પ્લે ડોટ પીએચપી આપું છું। રેકોર્ડને આપણે ટેબલમાંથી લાવવા પડશે, તો તેના માટે આપણે ડેટાબેઝ સાથે કનેક્ટ કરવું પડશે। તો તે સૌ પ્રથમ આપણે ડેટાબેઝને કનેક્ટ કરવા માટેની ડીબી કન્ફિગ ફાઇલ જે છે તેને આપણે અહીંયા ઇન્ક્લુડ કરી દઈએ છીએ। ડિસ્પ્લે કરવા માટે આપણને HTMLના ટેબલ એલિમેન્ટ્સનો યુઝ કરીને આપણે ડિસ્પ્લે કરીશું। એના માટે HTML કોડ લખીએ છીએ। હવે આપણે ટેબલના રેકોર્ડના વેબ પેજ પર ટેબલ ફોર્મમાં ડિસ્પ્લે કરવા માટે ટેબલ એલિમેન્ટનો યુઝ કરીશું। નવો રેકોર્ડ ઇન્સર્ટ કરવા માટે આપણે અહીંયા હાઇપરલિંક પ્રોવાઇડ કરીએ છીએ, જે આપણને ઇન્સર્ટ ડોટ પીએચપી લઈ જશે, પેજ પર લઈ જશે। હવે આપણે રેકોર્ડ ડિસ્પ્લે કરવું હશે તો ક્વેરી ફાયર કરવી પડશે। તો તેના માટે આપણે પીએચપી ટેગ ઓપન કરીને ક્વેરી ફાયર કરીએ, રેકોર્ડ લઈએ અને ડિસ્પ્લે કરાવીએ। સિલેક્ટ ક્વેરી ફાયર કરતાં જો નંબર ઓફ રેકોર્ડ્સ આપણને વધારે મળશે તો આપણે ટેબલ ડિસ્પ્લે કરવાનું છે, અધરવાઇઝ નો રેકોર્ડ ફાઉન્ડનો મેસેજ બતાવવો છે। તો તેના માટે કેટલા નંબર ઓફ રેકોર્ડ્સ છે તે ચેક કરવા માટે mysqli_num_rows ફંક્શન યુઝ થશે, જે તમને ક્વેરી ફાયર કરીને કેટલા નંબર ઓફ રેકોર્ડ્સ આપણને મળ્યા છે તે રિટર્ન કરશે। એ રેકોર્ડ જો ગ્રેટર ધેન 0 હશે તો ટેબલને ડિઝાઇન કરશું।
तो आ कोड आपने MySQL टेबल में रेकॉर्ड डिस्प्ले करवा यूज थे। चलो जो ये रेकॉर्ड डिस्प्ले थी रो कि नहीं थे। ब्राउजर पर जो है अपने रेकॉर्ड मळे छे। हूँ अहींयाथी नवो रेकॉर्ड इन्सर्ट करवा माटे क्लिक करी शकुं छुं। आपणे ई पेज पर इन्सर्टना पेज पर आवी शकीए छे। अहींयाथी एक नवो रेकॉर्ड नाखी दईए। हवे आपणे डिस्प्ले वाला पेज पर जवुं जोईए, तो तेना माटे हूँ इन्सर्टना पेज पर थोड़ू चेन्जिस करीश। तो इन्सर्टना पेज पर जईने आफ्टर इन्सर्टिंग न्यू रेकॉर्ड आपणे बीजा पेज पर जाइए तेना माटे हूँ अहींया स्टेटमेंट लखू छूँ। हेडर फंक्शन यूज करीश। हेडर लोकेशन डिस्प्ले डॉट पीएचपी अने अहींयाथी एक्सिट। एक रेकॉर्ड नाखीने जोईए। आपने नवा रेकॉर्ड अहीं जे इन्सर्ट कर दिखाय छे। तो आ रीतना आपणे इन्सर्ट अने डिस्प्ले ऑपरेशन परफॉर्म करी शकीए छे। हवे मारे रेकॉर्ड ने एडिट करवो छे, तो एडिट करवा माटे मारे अहीं एडिटनी लिंक जोईए छे अने एना पर क्लिक करीश तो हूँ रेकॉर्ड ने एडिट करी शकूँ। तेना माटे हूँ कोड लखू छूँ। तो पहेला अहीं एडिटनी लिंक कई रीतना लवाई ते आपणे जोईए। तो तेना डिस्प्लेना पेज पर चेन्जिस करवा पड़शे। હવે આપણે રેકોર્ડ એડિટ કરવું છે તો તેના માટે રેકોર્ડ આઈડી એડિટના પેજ પર મોકલવો પડશે, તો તે માટે આપણે ક્વેરી સ્ટ્રિંગનો યુઝ કરીશું। સાથે સાથે ડિલીટની પણ લિંક આપી દઈએ છીએ। डिस्प्ले पेज पर शू चेन्जिस थे जुए तो आपने एडिट और डिलीट बे लिंक आ गई है। हम आप एडिट पर क्लिक करशू तो आपने एडिट डॉट पी एच पी पेज ओपन थवे जहाँ आप रेकॉर्ड ने एडिट कर सकी। तो ये पेज पर सेम इन्सर्ट जो देखाशे, तो आप इन्सर्टना पेजन कोड ने कॉपी कर लीए छे। नवी फाइल बनाई त्या पेस्ट कर दी है और आ फाइलनु नाम हूँ एडिट डॉट पीएचपी आप देव छूँ। आ फाइल में अपडेट क्वेरी फाइल थे एट आ क्वेरी नो कोई मतलब नहीं। आप आ क्वेरी ने चेन्ज कर दईसू। सौ प्रथम एडिट पेज पर आए तरह जो टेक्सबॉक्स है तो टेक्सबॉक्स में वेल्यू फिलअप थे होवी जरूरी है। तो ये वेल्यू जूनी वेल्यू जो हे तो चेन्ज कर नवी वेल्यू यूजर नाखसे। तो ये वेल्यू ए टेक्सबॉक्स में फिलअप करवा आप रेकॉर्ड टेबल में लईने ये टेक्सबॉक्स में फिलअप करवा पड़ से, तेना क्वेरी फायर करी पड़ से। तो क्वेरी आप लखीए छे।
હવે આપણે અહીંયા વેર ક્લોઝ અપ્લાય કર્યો છે, મતલબ આપણને એક જ રેકોર્ડ મળશે, તો એ રેકોર્ડ અને આપણે એક ટેબ એક વેરિયેબલની અંદર સ્ટોર કરી દઈએ છીએ. હવે એ રેકોર્ડ જે છે તે આપણે ટેક્સ્ટબોક્સમાં ફિલઅપ કરીએ, તો તેના માટે હું અહીંયા લખી દઉં છું. વેલ્યુ એટ્રીબ્યુટનો યુઝ કરીએ છીએ આપણે, વેલ્યુ ઇક્વલ ટુ અને સેવની જગ્યા પર અપડેટ બટન કરી દઈએ છીએ. તો હવે અપડેટ બટન પર ક્લિક કરે ત્યારે રેકોર્ડ અપડેટ થવો જોઈએ ટેબલમાં. તેના માટે કોડમાં થોડા ચેન્જીસ કરી દઈએ. તો પહેલાં તો અહીંયા અપડેટ બટનનો BTN અપ આપશે, જે આપણે નીચે ટેબ બટનનું નામ આપ્યું છે. તે ઇન્સર્ટની જગ્યા પર અપડેટ ક્વેરી આવશે, તો તે ક્વેરી અપ્લાય કરી દઈએ છીએ. અપડેટ ટેબલ સેટ નેમ ઇક્વલ ટુ સેમ આપણે જે કર્યું હતું તે પ્રમાણે જ. એજ ઇક્વલ ટુ ને આપણે બધા રેકોર્ડમાં અપડેટ નથી કરવાનું, આપણે કયું એક જ રેકોર્ડમાં અપડેટ કરવાનું છે. તેના માટે વેર ક્લોઝ લગાડીએ છીએ. વેર આઈડી ઇક્વલ ટુ ની આઈડી આપણને ક્વેરી સ્ટ્રિંગના બેસિસ પરથી મળે છે, એને યુઝ કરવા માટે આપણે ડોલર અંડરસ્કોર રિક્વેસ્ટનો યુઝ કરીએ છીએ. અને અપડેટ થઈ ગયા પછી મારે ડિસ્પ્લેના પેજ પર જવાનું છે, એટલે હેડર ફંક્શન આપણને જરૂર પડશે. તો ચલો જોઈએ એડિટ બટન પર ક્લિક કરવાથી રેકોર્ડ અપડેટ થાય છે કે નહીં. તે તો હું એડિટ લિંક પર ક્લિક કરું છું. ઓકે, કંઈક એરર છે. ઓકે, યા આપણે એડિટ કર્યું હતું ત્યાં આવી ગયા છે, ને હું અપડેટ પર ક્લિક કરું છું તો આપણને રેકોર્ડ અપડેટ થયો દેખાય છે. પાછું એકવાર ટ્રાય કરીએ. આ રેકોર્ડમાં મારે પાછળ શાહ લગાડવું છે. એડિટ પર ક્લિક કરીશ તો મને એ રેકોર્ડ ફિલઅપ થઈને આવ્યો, અને હું અહીંયા લખી દઉં છું શાહ ને અપડેટ બટન ક્લિક કરું છું તો મને અહીંયા મોક્ષા શાહ દેખાશે. તો આ રીતના આપણે રેકોર્ડને અપડેટ કરી શકશું. હવે નેક્સ્ટ જોઈએ ડિલીટ કરવું છે. રેકોર્ડ ડિલીટ કરવા માટે ડિલીટનું પેજ બનાવીએ. તો નવું એક પેજ લઈ લઉં છું અને એને ડિલીટ ડોટ PHPથી સેવ કરું છું. આ પેજમાં મારે ખાલી રેકોર્ડ ડિલીટ કરવો છે, અને પાછું ડિલીટ થઈ ગયા પછી મારે ડિસ્પ્લેવાળા પેજ પર ટ્રાન્સફર કરી દેવું છે. તો મારે ટેબલની સાથે કનેક્ટ કરવા માટે DB કન્ફિગ ફાઇલ ઇન્ક્લુડ કરવી પડશે, તો તે ઇન્ક્લુડ કરી દઈએ છીએ આપણે. એના પછી ક્વેરીફાયર કરીએ ડોલર રિઝલ્ટ ઇક્વલ ટુ ડિલીટ થઈ ગયા પછી આપણે ડિસ્પ્લેના પેજ પર ટ્રાન્સફર કરવાનું છે, તો હેડર ફંક્શનનો યુઝ કરીને ડિસ્પ્લેના પેજ પર લઈ જઈએ.
चलो चेक करिए डिस्प्ले डिस्प्लेना पेज पर थी आपणे डिलीट करी शकीए छे के नहीं। तो हूँ एक नवो रेकॉर्ड एड करी दऊं छूँ। आपणे बधा फंक्शन करेक्टली वर्क करी रह्या छे ते चेक करी रहिए। तो पहेला नवो रेकॉर्ड इन्सर्ट करीए छे टेस्ट नामथी અને એને સેવ કરી દઈએ છે। તો એક નવો રેકોર્ડ ઇન્સર્ટ થઈ ગયો। હવે અહીંયા એને ચેન્જ પહેલાં એડિટ કરી લઈએ। સપોઝ એજની અંદર એને હું 50 કરી દઉં છું અને અપડેટ કરું છું। તો અપડેટ થઈ ગયું છે। હવે મારે આ રેકોર્ડને ડિલીટ કરવો છે, તો હું ડિલીટ પર ક્લિક કરીશ તે મને રેકોર્ડ ડિલીટ થશે। તો મિત્રો, આઈ હોપ તમને આ વિડીયોની મદદથી MySQL ટેબલ પર PHPનો યુઝ કરીને રેકોર્ડ કઈ રીતના ઇન્સર્ટ થાય, ડિસ્પ્લે કરી શકાય, એડિટ કરી શકાય અને ડિલીટ કરી શકાય એ સમજાયું હશે। થેન્ક યુ।